Hello friends, welcome to Omvvim B.Sc present online video lecture series of physics. આ લેક્ચર ની અંદર આપણે લાસ્ટ ટોપિક જે ગ્રેવિટેશન્સ નો જે બાકી હતો અને ખૂબ આઈએમપી હતો એને આપણે ક્લિયર કરવાનો છે અને પૂર્ણ કરવાનો છે. કેપ્લર્સના જે નિયમો આપણે 11મા ધોરણની અંદર શીખીને આવ્યા છીએ. બસ એને થોડુંક વધારે ડીપની અંદર ભણવાનું છે અને થોડુંક સારી રીતે અને થોડુંક ઇંગ્લિશની અંદર થોડુંક તો નહીં પણ ડેફિનેટલી બધું ઇંગ્લિશની અંદર જ ભણવાનું છે. ક્લિયર? ત્રણ નિયમ છે, ત્રણ તમારા માટે આઈએમપી એવા નિયમ છે. રેડી? આખા બોર્ડ ઉપર તમને ચિત્ર કોઠા દેખાય. ત્રણેય નિયમને તમારે ઇંગ્લિશની અંદર યાદ રાખવા ખૂબ જ જરૂરી છે. શરૂઆત કરીએ કેપ્લર્સ લો ની ફર્સ્ટ લો. એવરી પ્લેનેટ રિવોલ્વ્સ. હવે તો રિવોલ્વ્સ એટલે પરિભ્રમણ કરવું, બરોબર છે, એકબીજાની આજુબાજુ. એવરી પ્લેનેટ રિવોલ્વ્સ અરાઉન્ડ ધ સન ઇન એન એલિપ્ટિકલ મતલબ થાય છે અધિગુરુત્વ કક્ષા. કેવી? દીર્ઘવૃત્ત. વર્તુળ ન હોય પણ વર્તુળથી વધારે વિશેષ હોય એવું આવું કંઈ. સપોઝ કે આ સન છે તો આ કક્ષા એને કહેવાય છે દીર્ઘવૃત્ત કક્ષા. કેવું કહેવાય? દીર્ઘવૃત્ત. બસ આ એલિપ્ટિકલ મતલબ છે દીર્ઘવૃત્ત કક્ષાની અંદર પરિભ્રમણ કરે છે. બરોબર છે? ઓર્બિટ મતલબ એની કક્ષા છે. કેવી છે? elliptical. The sun is situated at the foci of the foci નો મતલબ છે કેન્દ્ર, ફોકસ જે આપણું હોય છે. બરોબર છે? જો દીર્ઘવૃત્ત હોય ને આવું કંઈક દીર્ઘવૃત્ત તો એની અંદર બે સેન્ટર જુદા જુદા જોવા મળતા હશે. જે મેથેમેટિક્સ વાળા છે એને વધારે આઈડિયા છે, કારણ કે જે 12મા ધોરણની અંદર ભણીને આવ્યા છે કે આ બધી કક્ષાઓ જે છે ઓર્બિટ છે એ બધું ભણીને એને વધારે. પણ આપણે ડાયરેક્ટ બીજું કંઈ જરૂરી નથી એટલે યાદ રાખી લેશું કે જે એલિપ્સ હોય છે, બરોબર છે, કેવી એલિપ્ટિકલ આખી જે ઓર્બિટ હોય એના ફોકસ બે હોય છે. એના એક ફોકસ ઉપર હોય છે હોય છે. શું કહે છે? તો કે એવરી પ્લેનેટ, આખી જે બધા પ્લાનેટ છે, બધા જે ગ્રહો ઉપગ્રહ બધા જે છે એ સૂર્યની આસપાસ દીર્ઘવૃત્ત કક્ષાની અંદર પરિભ્રમણ કરે છે. હવે એના માટે જોઈએ થોડી કંઈક સારી રીત. સપોઝ કે કોઈ આ એલિપ્ટિકલ ઓર્બિટ છે, રેડી? અહીંયા એટ ધ સેન્ટર માસ ની અંદર એક સૂર્ય છે, બરોબર છે. આપણે સૂર્ય છે એની આસપાસ એક પ્લાનેટ છે કે જેનું માસ m છે. તો આપણને ખબર હોય ફોર્સ લાગતો છે G-M-S, સૂર્યનું દળ m/r². આટલું ફોર્સ લાગતું હશે. ક્લિયર? હવે ફોર્સ જે છે કઈ બાજુ છે? તો ટુવર્ડ સન, એટલે સૂર્ય તરફ આટલું ફોર્સ લાગતું હશે. બરાબર? રેડિકલ ફોર્સ કહેવાય. ક્લિયર? આને ફોર્સ કહેવાય રેડિકલ અથવા તો સેન્ટ્રલ ફોર્સ, કારણ કે સેન્ટરની અંદર કોણ રહેલો છે? સૂર્ય. એટલે આપણે સેન્ટ્રલ ફોર્સ તરીકે પણ ઓળખીએ છીએ. સેન્ટ્રલ ફોર્સ અથવા તો રેડિયલ. ઓકે, રેડી? હવે બીજું જોઈએ. આ જે ફોર્સ લાગે છે વચ્ચેનું ડિસ્ટન્સ r છે. જો એની અંદર કંઈક ટોર્ક હશે તો જોઈએ. ટોર્ક is equal to r cos. r is the distance between the two substance, f force between that two substance. એટલે કે જે પદાર્થ વચ્ચે લાગતું બળ અને બંને વચ્ચેનું અંતરનો તમે જો વેક્ટર મલ્ટીપ્લિકેશન મતલબ સદિશ ગુણાકાર કરો તો એ તમને ટોર્કનું મૂલ્ય આપે. ક્લિયર? તો ટોર્ક is equal to rf sin θ. હવે જો એક કન્ડિશન આવી બનશે, અહીંયા સૂર્ય છે સન SUN, આજુબાજુ હવે એની જે એલિપ્ટિકલ ઓર્બિટ છે એની અંદર એક સબસ્ટન્સ એક પ્લેનેટ છે જેનું માસ છે m. અહીંયા ડિસ્ટન્સ છે r. હવે જે ડિસ્ટન્સ છે r બસ એ જ લાઈન ઉપર એનું શું હશે? ફોર્સ હશે ને. ક્લિયર? કદાચ આ જે માસ છે અહીંયા આવ્યું છે પ્લેનેટ, બરોબર છે, તો આ એનું ડિસ્ટન્સ હશે. બસ એ જ લાઈન ઉપર એનું શું હશે? ફોર્સ હશે. ક્લિયર? કદાચ એ પ્લેનેટ અહીંયા આવી ગયો છે તો આ એનું r થશે, બસ એ જ લાઈન ઉપર એનું શું હશે? ફોર્સ હશે. મતલબ કે r અને f બંને કેવા છે? ઇન વન ટાઈમ, બરોબર છે, એક જ રેખા ઉપર આવેલા છે, લિનિયર છે, એક જ રેખા ઉપર આવેલા છે. મતલબ કે બંને જે છે કેવા હોવા જોઈએ? સમાંતર હોવા જોઈએ, પેરેલલ હોવા જોઈએ. જો પેરેલલ હશે તો થીટા કેટલો બનશે? 0. કેટલો બનશે? 0. અને જો થીટા 0 પડે તો sin 0, તો sin 0 ની કિંમત થઈ જાય 0. એટલે ટોર્કનું કિંમત આપણે મળી જશે 0. હવે બીજું, તો ટોર્ક કોઈનું સૂત્ર લખતા dl/dt મતલબ છે L, પહેલો મતલબ છે એંગ્યુલર વેલોસિટી. જો એંગ્યુલર વેલોસિટીનું તમે ડેરિવેટિવ કરો વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ તો એ તમને ટોર્કનું મૂલ્ય આપે છે. આપણા ઓર્ગેનની અંદર જેવડી ચાપ ગતિ પણ થાય મોમેન્ટ ઇનર્શિયા એની અંદર આપણે કીધું તો આવી છે ટો is equal to dl/dt. L means angular momentum. ક્લિયર? તો આ એંગ્યુલર મોમેન્ટમનું તમે ટાઈમની સાપેક્ષ વિથ રિસ્પેક્ટ ટુ ટાઈમ ડેરિવેટિવ કરો તો તમને ટોર્કનું મૂલ્ય આપે. પણ ટોર્ક તો કેટલું છે? 0. ધેટ્સ મીન્સ લિનિયર મોમેન્ટમ તમારું કોન્સ્ટન્ટ હોવું જોઈએ અથવા તો કેવું હોવું જોઈએ? 0. તો મોમેન્ટમ કેવું થઈ છે? 0. એટલે એવું કહેવાય કે આ મોમેન્ટમ જ નથી. હું કહું કે આ સબસ્ટન્સ જે માર્ગ છે મોમેન્ટમ નથી તો કે સ્થિર આમનો પડી જશે અથવા તો પોતાની અચળ ગતિને જાળવી રાખશે, એને કહેવાય મોમેન્ટમ. તો એ રાઉન્ડ માર્ગની ગતિ કરશે તો પોતાની જે કોન્સ્ટન્ટ મોશન છે એ જાળવી રાખશે, એની અંદર કાંઈ જ ચેન્જીસ આવશે નહીં. ક્લિયર? તો આ પહેલો હતો કેપ્લર્સ. સેકન્ડ જોઈએ આપણે તો કે સેકન્ડ્સમાં શું કીધું? ધ લાઇન
સપોઝ કે આ સન છે સૂર્ય, એની આજુબાજુ કોઈ ઇલેક્ટ્રિકલ આયોડેશન, અહીંયા કોઈ પ્લાનેટ છે તો પ્લાનેટના અર્થ સાથે જોડતી આવી એક પેલી કન્ડિશન. હવે આ પ્લાનેટ છે અહીંયા આવી ગયું 1 કલાક પછી, તો આ રીતે તો આ જે એરિયા જે કવર છે એ કેટલી સમયમાં 1 કલાક. હવે જો કદાચ અહીંયા પ્લાનેટ હોત કે અહીંયાથી 1 કલાકની અંદર અહીંયા આવે તો એમ કહે છે કે ઇક્વલ ઇન્ટરવલ ટાઈમ અંદર બે માટે ટાઈમ 1 અવર, તો બે દ્વારા જે એરિયા કવર થયો છે કેવો હશે ઇક્વલ હશે. તો સેકન્ડ લો છે રેડી, બંને દ્વારા જે એરિયા કવર થયો હશે ઇક્વલ હશે ઓર ઇક્વલ વેલોસિટી ઓફ ધ પ્લાનેટ અરાઉન્ડ ધ સન ઇઝ કોન્સ્ટન્ટ. હવે જોજો આની આજુબાજુ જો વેલોસિટી છે કિંમત કલાકમાં 10 કિલોમીટર અંતરે, અહીંયા કેટલું એક વસ્તુ 10, જો 12 કાપશે તો એરિયા ચેન્જ થઈ જશે. મતલબ કે સેકન્ડ લો શું કહે છે તો કે જ્યારે સન છે સૂર્યને કોઈ પ્લાનેટ સાથે જોડતી રેખા પછી થોડા સમય પછી ટાઈમ ઇન્ટરવલ પછી બીજી રેખા તમે ડ્રો કરો અને એનો એરિયા કરો તો 1 કલાકમાં અથવા તો જે ટાઈમ ઇન્ટરવલમાં એરિયા મેળવી દર વખતે એટલા જ ટાઈમ ઇન્ટરવલમાં ઇક્વલ હશે, સમાન હશે. અથવા જે પ્લાનેટ કે જે સૂર્યની આસપાસ ભ્રમણ કરે છે એની વેલોસિટી કોન્સ્ટન્ટ હશે. જો કોન્સ્ટન્ટ હશે તો જ આપણને શું મળશે ઇક્વલ એરિયા મળશે. ચાલો ક્લિયર હશે. બે વખત આ વિડિયોને થોડું રિવાઇન્ડ કરીને સમજી લેજો એટલે વધારે આઈડિયા આવે. ચાલો તો એના માટે એમ કહે છે ભાઈ એરિયલ વેલોસિટી d/dt એરિયલ વેલોસિટી. હવે જો પ્લાનેટ પહેલા a પાસે આવે પછી અહીંયા વહી b પાસે અને આ જે ડિસ્પ્લેસમેન્ટ છે 2 લિટર ખૂબ જ નાનું છે. ડિસ્પ્લેસમેન્ટ ખૂબ જ નાનું છે રેડી. તો ખૂબ જ નાનું છે તો આપણે આના માટે જોઈએ આનું ફોકસ f1 અહીંયા સન છે, આ s એટલે અહીંયા સન છે, આ એનું કેન્દ્ર f1 કારણ કે કીધું બે કેન્દ્ર આપણે એક દર્શાવ્યું છે. એટલે ઇનિશિયલ કન્ડિશન ધ પ્લાનેટ એટ ધ પોઈન્ટ a, શરૂઆતની કન્ડિશનની અંદર પ્લાનેટ આપણે જે કરો a પાસે હતું, ટાઈમ ઇન્ટરવલ આવ્યું ડેલ્ટા t અથવા તો dt જેટલો, આ dt એટલા સમયની અંદર a પાસેથી ક્યાં નીકળી ગયો b પાસે અને a થી b પાસે જ્યારે પહોંચ્યો છે તો એ સમય ખૂબ જ ઓછો છે, ખૂબ જ ઓછો રેડી. તો ખૂબ જ ઓછો હોય તો આવી રીતે પણ મેં કહી શકું જો તમે આકૃતિ અહીંયા અને ખૂબ જ ઓછો સમય એટલે આટલો ડિસ્પ્લેસમેન્ટ અને એટલું ડિસ્પ્લેસમેન્ટ હોય અહીંયા આકૃતિમાં ભલે તમને કર્વ દેખાય છે પણ તમે જો ખૂબ જ સૂક્ષ્મ ડિસ્પ્લેસમેન્ટ રાખો તો આ તમને લગભગ એવું દેખાશે ફ્લેટ અથવા તો સીધે સીધું દેખાશે. તો આપણે એરિયા કરીએ કેના માટે તો એરિયા તમારે જોવા પડશે s a અને b માટે બરોબર છે. તો એના માટે એરિયા 1/2 પાયો એટલે કેવો થશે s થી a અથવા તો f1 આ નામ છે f1 તો એમાં આકૃતિ ફરીથી ના સૂક્ષ્મ નાની આકૃતિ દોરું છું. ચાલો હવે તમને પ્રોબ્લેમ ના આવે કે આ સીધી કેમ થયું કારણ કે આપણે જે છે કે ડિસ્પ્લેસમેન્ટ આ થીટા છે કેવો છે ખૂબ જ ઓછો થઈ ગયો છે આ d થીટા રેડી. અહીંયા આપણે નામ આપી દઈએ પોઈન્ટ f1 આ જે પોઈન્ટ a અને આ પોઈન્ટ છે b. આનો એરિયા તમારે ગણવો તો 1/2 પાય બેઝ f1 a વે ગુણ્યા a b. તો f1 a તો અહીંયાથી અહીંયા સુધીનું અંતર એટલે મતલબ એની ત્રિજ્યા થઈ જશે r થઈ જશે તો 1/2 f1 a એટલે r થઈ જશે. હવે a b વચ્ચે હવે જો આપણે ખબર છે d થીટા બરાબર સામેની બાજુ ab છેદમાં પાસેની બાજુ એટલે શું છે r. તો d થીટા r બરાબર ab. તો ab ની જગ્યાએ શું મૂકી દે r d થીટા. ક્લિયર? મેં તમને અહીંયા દર્શાવેલું છે ab તો ab ની જગ્યાએ r થીટા કઈ રીતે લખ્યું મેં તમને દર્શાવી દીધું છે રેડી. ab ની જગ્યાએ શું લખ્યું r d થીટા એટલે છેદમાં d થીટા એટલે આપણે d થીટા ને છેદમાં dt હતું અને dt હતું જે અહીંયા નીચે લખ્યું 1/2 r સ્ક્વેર. હવે d થીટા ના છેદમાં dt ડિસ્પ્લેસમેન્ટ પણ કેવું એન્ગ્યુલર ડિસ્પ્લેસમેન્ટ ડિવાઇડ બાય ટાઈમ રેડી. તો આના આપણે કહેવાય છે એન્ગ્યુલર વેલોસિટી d થીટા છેદમાં dt w. તો આપણે એની જગ્યાએ શું મૂકી દીધું w. ચાલો એક વસ્તુ આપણે કમ્પ્લીટ થઈ ગયું. ચાલો હવે આગળ વધી એની અંદર તો આપણે ખબર છે મોમેન્ટ ઓફ ઇનર્શિયા l કે જે બરોબર છે આપણે આને કહેતા હતા એન્ગ્યુલર વેલોસિટી એનો અને આપણે મોમેન્ટ ઓફ ઇનર્શિયાનો એક રિલેશન થાય તો ચાર્જ ગતિ ચેપ્ટર હતું ને એની અંદર 11મા ધોરણની અંદર a is equal to I into omega. Omega means angular velocity. I मतलब moment of inertia. આ moment of inertia ની ઇક્વેશન હતું mr સ્ક્વેર. આપણે ભણશું હજી આમાં આવશે પણ જે આપણે ભણ્યા નથી અત્યારે યાદ છે એટલા માટે લઈ લઈએ. I is equal to mr સ્ક્વેર w ના w angular velocity. હવે શું થાય તો કે l is equal to l ની નીચે આવે તો r સ્ક્વેર ઓમેગા બરાબર શું મળ્યું l ના છેદમાં m. બસ આ જ કિંમતને તમારે આ ઇક્વેશન અંદર મૂકી દો 1/2 m ને r સ્ક્વેર ઓમેગા તો r સ્ક્વેર ઓમેગા ની જગ્યાએ l ના છેદમાં m. તો તમને આ ઇક્વેશન મળ્યું એરિયલ વેલોસિટી. કેવું એરિયલ વેલોસિટી
revolution of a planet around the sun directly proportional to the cube of planet's mean distance from the sun. mean distance मतलब કે જે આ sun જે છે આવું કે છે આ એટ સેન્ટરમાં sun ની ગમે તે છે એની આસપાસ કોઈ પ્લાનેટ છે આ sun આ પ્લાનેટ બરાબર બંને વચ્ચેનું ડિસ્ટન્સ સપોઝ a રાખી દઈએ તો એમ કહે છે કે આનો જે ટાઈમ પીરિયડ છે t સ્ક્વેર એ કેના પ્રોપોર્શનલની અંદર હોય છે તો a ક્યુબ પ્રોપોર્શનલ હોય છે તો આ આપણે શું કરવાનું સાબિત કરવાનું જોઈએ આપણને યાદ તો રાખવું પડશે ભાઈ ઇન શોર્ટ તમારે આખું જે થર્ડ નિયમ છે રો છે એની અંદર તમારે આ યાદ રાખવું જોઈએ કે ટાઈમ પીરિયડ સ્ક્વેર પ્રોપોર્શનલ ટુ ધ mean distance of planet from the sun ક્યુબ રેડી આનો જે આવર્તકાળનો વર્ગ છે સૂર્ય અને જે ઉપગ્રહ જે છે અથવા તો પ્લાનેટ જે છે બંને વચ્ચેનું જે અંતર છે એના ઘનના સમપ્રમાણમાં હોય છે આવું તમારે ડાયરેક્ટ યાદ રાખવાનું છે તો મેં તમને એવો દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે કે સપોઝ અહીંયા કોઈ સ્વાન છે ત્યાંથી એનું મીન અંતર કેટલું છે a છે અહીંયા b જેટલું હોય રેડી તો આના માટે સેમી લોકસ વેક્ટર ઓફ ધ એલિપ્સ આપણે લાવતા પરિણામ બરાબર છે બે વચ્ચે a અને b વચ્ચેનો સંબંધ દર્શાવતું રેડી તો a બરાબર b² અપોન a હતું આપણે જ્યારે રેખાઓ છે તો ભણ્યા હતા 11 માં અંદર બરોબર છે ત્યારે આવું કંઈક આવતું હશે બરોબર દીર્ઘવૃત્તીય કક્ષાની અંદર જ્યારે સંકલિત વિકલિતના ઉપયોગને એમને લાગે હું આ બધું ચિંતા કરવાની નથી તમારા યાદ રાખી દેવાનું છે રેડી a બરાબર b² ના છેદમાં a તો એને ગુણાકારમાં આપી દીધો તો a into a બરાબર b². આ ઇક્વેશનનો આપણે કંઈ ઉપયોગ કરશું એટલા માટે પહેલા લખીને રાખી દીધું હવે એરિયલ વેલોસિટી તો એરિયા બાય ટાઈમ છે બરોબર છે જો એરિયલ વેલોસિટી બાય એરિયા બાય ટાઈમ તો ટાઈમ ને મેં પહેલા લખી દીધો તો એરિયા બાય એરિયલ વેલોસિટી રેડી તો આ સૂત્ર બની ગયું t ટાઈમ પીરિયડ t area of ellipse પર એરિયા નીચે ટાઈમ હવે આપણે ખબર છે જ્યારે ellipse શેપ્સ ની અંદર હોય ત્યારે એનો એરિયા કેટલો થાય a into b into pi આ તમારે યાદ રાખવાનું છે રેડી આનો એરિયા કેટલો થાય a into b into pi જેટલો થાય t છેદમાં એરિયલ વેલોસિટી ઇક્વેશન આવે પહેલા છેદમાં 2m તો પહેલા છેદમાં 2m મૂકી તો 2m છે છેદમાં સાથે ક્યાં આવી જશે ઉપર 2m pi m a m b m છેદમાં a રેડી આપણે ખબર છે છેદનો છેદ ક્યાં આવી જાય અંશમાં આ ક્યાં આવી અંશમાં તો બાકીનો તે હવે આપણે કીધું છે ને અહીં શું કીધું છે ટાઈમ પીરિયડ નો સ્ક્વેર તો આ બંને બાજુ આપણે શું કરી દો સ્ક્વેર t નો સ્ક્વેર પછી 2 નો સ્ક્વેર 4 m નો સ્ક્વેર m સ્ક્વેર pi નો સ્ક્વેર pi સ્ક્વેર a સ્ક્વેર b સ્ક્વેર l નો સ્ક્વેર ચાલો પૂરું હવે આપણે જો આની અંદર કે તમને b સ્ક્વેર દેખાય છે હા તો b સ્ક્વેર જે દેખાય છે તો b સ્ક્વેર ની જગ્યાએ તમે આ મૂકી દો ઇક્વેશન તો 4m ના m નો સ્ક્વેર m ના pi નો સ્ક્વેર m ના a સ્ક્વેર m ના b સ્ક્વેર ની જગ્યાએ l into m મૂકી દો આ s કરી છે તો 4m ના m વચ્ચે અહીંયા મૂકી 4m નો સ્ક્વેર m ના pi સ્ક્વેર a સ્ક્વેર into b એનો ઘન થઈ ગયો l m છેદમાં l નો સ્ક્વેર તો આની અંદર જો 4 m એટલે માસ કોન્સ્ટન્ટ pi કોન્સ્ટન્ટ એની લેન્થ l જો લખીએ સેમી લોકસ વેક્ટર અમારી e કોન્સ્ટન્ટ છેદમાં l એન્ગ્યુલર મોમેન્ટમ પણ કોન્સ્ટન્ટ તો આ બધું કોણ a મતલબ એનો જે આવર્તકાળ જે છે ટાઈમ પીરિયડ નો સ્ક્વેર છે કેના પ્રોપોર્શનલ ની અંદર છે a ટુ ક્યુબ ક્લિયર તો ત્રણ સ્લો હતા તમારા માટે કેપ્લર્સનો ત્રણ નિયમ જેના આપણે ગુજરાતીની અંદર કહીએ છીએ ફર્સ્ટ સેકન્ડ અને થર્ડ હવે ક્વેશ્ચન આવે છે તો આ ક્વેશ્ચન જે તમારે છે એ હોય છે એક્સપ્લેન ધ કેપ્લર્સ ફર્સ્ટ લો તો આ ફર્સ્ટ ફોર્મ એક્સપ્લેન ધ કેપ્લર્સ સેકન્ડ લો થર્ડ લો અથવા તો તમે ચાર માર્ક્સની અંદર ત્રણેય ભેગા પૂછી શકે એક્સપ્લેન ધ લો ઓફ કેપ્લર્સ અથવા તો એક્સપ્લેન લો ઓફ કેપ્લર્સ લો એક્સપ્લેન ગમે તે રીતે તમે પ્રશ્ન પૂછી શકો કેપ્લરનું જે નામ હશે વાસ્તવિક લો એવો હશે તેનો ઉપયોગ કયો હશે તો તમારે આખી થિયરીને ક્લિયર કરવાની છે અને સાબિત કરીને બતાવવાનું છે ખાસ આઈએમપી થિયરી માટે આઈએમપી એક્ઝામ્પલ માટે તો છે પણ થિયરી માટે ત્રણ નિયમ તમારા માટે સુપર મસ્ટ આઈએમપી ક્લિયર તો અહીંયા આપણે આપણું ગ્રેવિટેશન ચેપ્ટર છે ને કમ્પ્લીટ કરીએ નેક્સ્ટ લેક્ચર છે આપણે જે મોમેન્ટ ઓફ ઇનર્શિયા વાળું છે એ ચેપ્ટરને સ્ટાર્ટ કરીશું